ચક્રવાતી વાવાઝોડાની અસર રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. વાત છે ઉપલેટા તાલુકાના ગટાડા ગામની કે જ્યાં કેસર કેરીના પાકમાં ભારે નુકસાની જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગટાડા ગામમાં તોકતી વાવાઝોડાની ભયાનક અસર જોવા મળી છે. ઉપલેટા તાલુકાના ગટાડા ગામમાં કેસર કેરીના પાકમાં તોકતીના કારણે ભારે નુકસાન થયું છે, જેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વાવાઝોડાને કારણે કેસર કેરીનો પુષ્કળ પાક ખરી પડ્યો છે અને કેરીનું વાવેતર કરતાં ખેડૂતો ચિંતિત બન્યા છે. ફળોનો રાજા કહેવાતી કેસર કેરીનો પાક ખરી પડતા કેરીનું વાવેતર કરતાં ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. 235 વીઘાની તૈયાર થઈ ગયેલી કેરી ખરી પડતા ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ખેડૂતોનું કહેવું છે કે અગાઉ ધુમ્મસને કારણે કેરીના મૂળમાં રોગ આવી ગયો હતો, જેના કારણે પણ ફાલ ઘણો ઓછો આવ્યો છે. કેસર કેરીનો પાક ખરી પડતા ખેડૂતોની ચિંતામાં વધારો થયા જોવા મળી રહ્યો છે. હાલમાં કેરીનો પાક ખરી પડતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કેસર કેરી આવનારા દિવસોમાં મોંઘી થવાના એંધાણ છે. હવે બાગાયતી ખેતી કરતા ખેડૂતો સરકાર સમક્ષ સહાયની આશ લગાવી બેઠા છે. સરફરાઝ કોડી, સ્પીડ ન્યૂઝ 17, ઉપલેટા. મારું નામ રામભાઈ ડોડિયા, મૂળ અમારું ગામ મોજખેડી છે, જામકરણા તાલુકાનું. અને અમારો બગીચો છે ગામ ગઢાડા, ઉપલેટા તાલુકો. અહીંયા અમારે 235 વીઘાનો બગીચો છે. નોખી નોખી 4 જગ્યાએ કુલ 6,500 ઝાડવા છે. અને આ 350 થી 350 મણ કેરી અમારે આજે વીણી, હજી કાલે વીણશે, બે દી વીણતા થાય, અંદાજે એટલી ખરી છે. અને આનો અટાણે બજારમાં દેવા જવું તો કાંઈ ભાવ આવે નહીં. બધા વેપારીઓને બધા રેકડીઓ રિક્ષાયું ભરાય ભરાયને ગામડે ટેમ્પા ના ટ્રેક્ટર બધા રખડે છે, એટલે એ 150-200 રૂપિયા કે 200-300 રૂપિયાની આસપાસ આવે. પણ આ માલ તેને ચાદીમાં નિકાલ થાય પછી કેરીનો ભાવ, અઠવાડિયા પછી કેરીનો ભાવ આવશે એટલું, કારણ કે માલ જ નથી. એક તો માલ ઉત્પાદન ઓછું હતું અને 20-25% માલ ખરી ગયો. આખા ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરું છું, બધાને નુકસાની થઈ છે. એટલે હવે માલ વાંહે વધ્યો જ નથી. એટલે વાહેલા માલની કિંમત થાય, જો વરસાદ પાણી કાંઈ અનુકૂળ રહીએ તો વાહેલા માલના ખેડૂતને વળતર મળે. બાકી આમાં તો અટાણે નુકસાનીનો કોઈ પાર નથી એમ. એટલે આવી 3-4 વસ્તુની નુકસાની આપણા સૌરાષ્ટ્રમાં અહીંયા છે. તલી અને મગ અને અટાણે ભરપૂર વાવેતર છે આપણે અહીંયા. અને એ બધી વસ્તુ એવી છે કે એ 10-15 મણ થાય અને 25-30 હજાર રૂપિયાનો વીઘે પેદા થાય એમ હતી, એને બદલે ઝીરો થઈ ગયા. સરકારે કાલ સીએમએ જાહેરાત કરી છે કાલે સાંજના કે ભાઈ તલી, મગ, કેરી, કેળા, પોપૈયા બધા એમ કે ઉનાળુ પાકમાં બધા વળતર આપ સર્વે કરાવશે. એટલે એક ટૂંક સમયમાં એક બે દીમાં સર્વે કામ ચાલુ થશે અને સરકાર જે વળતર આપે બરાબર.